હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દૂધીના કોફતા. આજે આપણે રેસ્ટોરન્ટમાં મળે છે તેવા જ એકદમ ડિલિશિયસ અને મોઢા મૂકતા જ ઉકળી જાય તેવા દૂધીના કોફતા બનાવીશું. જો તમે આ રીતે દૂધીના કોફતા બનાવશો તો તમારા પણ બહાર જેવા જ એકદમ સોફ્ટ દૂધીના કોફતા બનશે. તો ચાલો આજે જોઈ લઈએ રેસ્ટોરન્ટમાં મળે છે તેવા ડિલિશિયસ એકદમ સોફ્ટ દૂધીના કોફતાની રીત. તો તેના માટે મેં અહીંયા 900 ગ્રામ જેટલી દૂધી લીધી છે. આ માપથી તમે 5 થી 6 વ્યક્તિને સર્વ કરી શકો તેટલું શાક બનશે. અહીંયા 900 ગ્રામ જેટલી દૂધીને ધોઈને પછી આપણે એની છાલ ઉતારી લેવાની છે અને પછી આપણે એને ખમણી લેવાની છે. તો મેં અહીંયા મીડિયમ સાઇઝની ખમણી લીધી છે અને તેમાં આપણે એને ખમણી લેવાની છે. તો આ રીતે મેં બધી જ દૂધી ખમણીને તૈયાર કરી લીધી છે. હવે દૂધીમાંથી આપણે પાણી કાઢી લેવાનું છે. જેટલું બને એટલું તમે પાણી કાઢી લેશો એટલા જ કોફતા સરસ બને છે. તો અહીંયા આપણે આવી રીતે હાથેથી દબાવીને એમાંથી બધું પાણી કાઢી લેવાનું છે. અને જો આ રીતે હાથેથી દબાવેલી રીત તમને ના ફાવે તો આવી રીતે કોઈ પણ કપડું લઈ લેવાનું અને એમાં થોડી થોડી દૂધી ઉમેરતું જવાનું અને એને દબાવતું જવાનું, જેથી એમાંથી જેટલું વધારાનું પાણી હશે તે બધું નીકળી જશે. જેટલું તમે અહીંયા દબાવીને પાણી એનું કાઢી નાખશો ને એટલા જ તમારા દૂધીના કોફતા છે એ પોચા બને છે અને કડક નથી બની જતા. તમે જોઈ શકો છો આમાંથી મોસ્ટ ઓફ બધું પાણી નીતરી ગયું છે. અને જો તમે હાથેથી દબાવીને કરતા હોય તો તમારે 2 વખત એને દબાવીને કાઢવાનું, જેથી એમાં જરાક પણ પાણીનો ભાગ ના રહે. તો આવી રીતે દૂધીમાંથી દબાવીને બધું પાણી આપણે પહેલાં કાઢી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આટલું પાણી આમાંથી નીકળ્યું છે અને આપણે ફેંકી નથી દેવાનું અને આપણે ગ્રેવી બનાવવામાં ઉપયોગમાં લઈ લઈશું. હવે તમે જોઈ શકો છો અહીંયાથી પાણી બધું છૂટું પડી ગયું છે અને સરસ મજાના પલ્પ જેવું આ બની ગયું છે દૂધી. હવે આમાં આપણે મસાલા ઉમેરી દઈએ. તો એના માટે 2 થી 3 ચમચી જેટલી ડુંગળી ઉમેરવાની, તીખાસ પ્રમાણે લીલા મરચાં ઉમેરવાના, 1 મોટી ચમચી આદુ લસણની પેસ્ટ, અડધી નાની ચમચી અજમો, 1.5 ચમચી જેટલો શેકેલા જીરુંનો અધકચરો ભૂકો, 8 થી 10 મરીનો અધકચરો ભૂકો લેવાનો, 1 ચમચી જેટલું લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને 3 થી 4 ચમચી જેટલી કોથમીર લેવાની. હવે અહીંયા આને બાઇન્ડિંગ આપવા માટે મેં અહીંયા ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ જરૂર હોય એટલો જ ઉમેરતું જવાનું, એટલે અહીંયા ચમચીથી ઉમેરતું જવાનું અને મિક્સ કરતું જવાનું. તો મેં અહીંયા 4 મોટી ચમચી જેટલું અત્યારે લોટ ઉમેરી દીધો છે અને આપણે એને મિક્સ કરી દઈશું. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, ચણાનો લોટ જરૂર હોય એટલો જ ઉમેરવાનો. જો વધારે પડતો પણ ઉમેરી દેશો તો એ કઠણ થઈ જાય છે, એટલે ખાસ અહીંયા જરૂર હોય એ રીતે જ આમાં ઉમેરતું જવાનું. તો મેં અહીંયા 3 મોટી ચમચી જેટલો પાછો ઉમેરી દીધો છે લોટ અને સાથે મીડિયમ ગેસ ઉપર તેલ પણ ગરમ કરવા મૂકી જ દેજો. પછી દૂધીમાં બધી વસ્તુ ઉમેરવાની. હજુ આમાં લોટની જરૂર છે તો મેં પાછી 2 ચમચી ઉમેરી દીધી છે. અહીંયા મેં ટોટલ 10 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેર્યો છે. તમારે જરૂર જણાય એ પ્રમાણે ઉમેરતું જવાનું. મેં અહીંયા 900 ગ્રામ જેટલી દૂધી લીધી હતી તો તેમાં 10 ચમચી જેટલો લોટ ઉમેર્યો છે, મોટી ચમચી જેટલો. અને આને લોટ આવી રીતે મિક્સ થઈ જાય ને આપણે ગોળા વાળી શકીએ તેટલું જ આમાં આપણે એમાં લોટ ઉમેરવાનો. હવે આપણે અહીંયા મીઠું ઉમેરવાનું. મીઠું હંમેશા લાસ્ટમાં ઉમેરજો, જ્યારે તમારે એને તળવાના હોય ત્યારે જ એમાં મીઠું ઉમેરવાનું. જો તમે વહેલા મીઠું ઉમેરી દેશો તો દૂધી પાણી છોડી દેશે અને તમારે લોટ વધારે ઉમેરવો પડશે, તો પછી તમારા કોફતા કડક થઈ જાય છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું, દૂધીમાં મીઠું લાસ્ટમાં જ ઉમેરવાનું અને એને મિક્સ કરીને તરત જ હાથમાં તેલ લગાવીને આપણે એના ગોળા વાળી લેવાના. અને આપણે મીઠામાં રાખીને આમાં આપણે મીઠું મિક્સ કરીને આપણે એને રાખી નથી દેવાના, તરત જ એના ગોળા વાળી લેવાના. અને ગોળા આપણે દબાવીને વાળવાની જરૂર નથી, બસ એનો થોડોક શેપ આવી જાય, ગોળ વળી જાય એટલા જ ગોળા એને દબાવવાના, બહુ વધારે પડતા દબાવવાની જરૂર નથી. તો આ રીતે તમારે એના ગોળા વાળી લેવાના. હું થોડાક મોટી સાઇઝના જ બનાવી રહી છું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા આવી રીતે ગોળા વાળીને એના તૈયાર કરી લીધા છે. હવે આપણે એને તળી લેવાના છે. તો આને આપણે મીડિયમ ગેસ ઉપર તળી લેવાના છે. અહીંયા તેલ થોડું ગરમ થઈ જાય પછી જ આપણે એને તળવાના છે. મીડિયમ ગરમ કરતાં પણ થોડુંક વધારે ગરમ રાખજો, કેમ કે જો તમે મીડિયમ ગરમ કરશો અને પછી એમાં કોફતા ઉમેરશો તો એ ઠંડુ થઈ જશે અને કોફતા વધારે તેલ પી જશે. તો ખાસ એને મીડિયમ કરતાં વધારે તેલ ગરમ હોય ત્યારે જ ઉમેરવાના અને તેને મીડિયમ ફ્લેમ ઉપર તળી લેવાના. અહીં તે નીચેની સાઈડ સરસ કડક થઈ જાય પછી આપણે એને ફેરવી લેવાના અને બીજી બાજુ પર એને તળી લેવાના.
અને બહુ હલાવ ના કરતા, નહીંતર કોફતા છે તે ફાટી જાય છે. પછી થોડા કડક થઈ જાય પછી તમે એને હલાવી શકો છો. ત્યાં સુધી એને હલાવવાના નહીં, અને આવી રીતે ગોલ્ડન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના. પછી એને આપણે તેલમાંથી નિતારીને ટીશ્યુ પેપર ઉપર લઈ લેવાના. તો આ રીતે હું બધા જ કોફતા તળીને તૈયાર કરી લીધા છે. તમે આને આવી રીતે ચા સાથે સર્વ કરશો તો પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. તો આ રીતે તમે એને નાસ્તામાં ચા સાથે કે પછી તમે એને સોસ સાથે કે લીલી ચટણી સાથે સર્વ કરશો ને તો પણ સરસ લાગશે. આ એકદમ સોફ્ટ બન્યા છે, તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બને છે. હવે આપણે એની ગ્રેવી કરી લઈએ. ગ્રેવી કરવા માટે 3 થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવાનું અને તેમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. જીરું ફૂટી જાય એટલે 2 મોટી ચમચી આદુ અને લસણની પેસ્ટ ઉમેરવાની. હવે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને મિક્સરમાં પીસી લેવાની અને તેને આમાં ઉમેરી દેવાની. અહીંયા પીસતી વખતે મેં પાણીનો ઉપયોગ જરાક પણ નથી કર્યો. એને ડુંગળીને એમને જ પીસી લેવાની, એમાં પાણી નાખવાની જરૂર નથી. હવે આને આપણે મીડિયમ ગેસ ઉપર પકાવી લેવાની છે. ડુંગળીને આવી રીતે એકદમ સરસ ઘાટી થઈ જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી ડુંગળીને આપણે એને પકાવી લેવાની છે. પછી એમાં 3 મીડિયમ સાઇઝના ટમેટાને પેસ્ટ કરીને ઉમેરી લેવાની છે. અહીંયા ટમેટા પણ પીસતી વખતે મેં પાણી નથી ઉમેર્યું, બસ એને મિક્સરમાં પીસી લીધા છે. હવે સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું, 1 ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની અને મિક્સ કરી લેવાનું. હવે આ ગ્રેવીને આપણે પાકવા દેવાની છે. જેટલી ગ્રેવી તમારી પાકશે એટલે ટેસ્ટ સરસ આવશે, એટલે ગ્રેવીને હંમેશા પાકવા દેવાની. આવી રીતે એકદમ ઘાટી થઈ જાય અને તેલ છૂટું ના પડવા માંડે ને ત્યાં સુધી આપણે એને પકાવવાની છે. તો તમે જોઈ શકો છો આમાંથી સાઈડમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે જે દૂધીનું પાણી રાખ્યું હતું તેને હલાવીને આમાં ઉમેરી દેવાનું છે. અહીંયા 1.25 કપ જેટલું દૂધીનું પાણી હતું તો એ મેં બધું ઉમેરી દીધું છે. હજુ આમાં પાણીની જરૂર છે તો મેં 1 કપ જેટલું પાણી હજી ઉમેરી દીધું છે. પાણી તમારે જેટલી ગ્રેવી કરવી હોય એટલું ઉમેરવાનું. અને કોફતા ઉમેરો તો એમાં થોડીક ગ્રેવી પાતળી જ રાખજો, કેમ કે કોફતા ઉમેરવાથી ગ્રેવી એ થોડીક એબ્ઝોર્બ કરી લે છે એટલે ગ્રેવી ઘાટી થઈ જાય છે. એટલે થોડીક મેં પાતળી જ ગ્રેવી કરી છે. હવે આને આપણે ઢાંકીને 5 થી 6 મિનિટ મીડિયમ ગેસ ઉપર પકાવી લેવાનું છે. તમે જોઈ શકો છો સરસ સાઈડમાં થોડું તેલ પણ છૂટું પડવા માંડ્યું છે અને ગ્રેવી સરસ ઘાટી થઈ ગઈ છે. હવે આમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી કસૂરી મેથી અને થોડી કોથમીર ઉમેરી દેવાની અને સાથે લીલા મરચાં આવી રીતે થોડાક ઉમેરી દેવાના, જેથી તીખાશ થોડીક વધી જાય. અને આને એક વખત હલાવી લેવાનું. હવે અહીંયા ગ્રેવીને ટેસ્ટ કરી લેવાનું. મીઠું કે તીખું ઓછું લાગતું હોય તો ઉમેરી દેવાનું અને પછી જ કોફતા ઉમેરવાના અને બધા જ કોફતા આવી રીતે ઉમેરી દેવાના. કોફતા ઉમેરી દીધા પછી આપણે એને ઢાંકીને 3 થી 4 મિનિટ મીડિયમ ગેસ ઉપર પકાવી લેવાનું છે. કોફતા ઉમેર્યા પછી આપણે એને વધારે પકાવવાનું નથી, નહીં તો કોફતા એકદમ સોફ્ટ પડી જાય છે અને બધું જ પાણી એબ્ઝોર્બ કરી લે છે. અને હવે આપણે ગેસ બંધ કરીને 5 મિનિટ આવી રીતે ઢાંકીને સાથે રાખી દેવાનું, જેથી અંદરથી સરસ તેલ છૂટું પડી જાય. તો તમે જોઈ શકો છો દૂધીના કોફતા બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતે બનેલા દૂધીના કોફતા એકદમ સોફ્ટ બને છે અને આને તમે થેપલા, પરોઠા કે પછી પૂરી કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. તો ચોક્કસથી આ રીતે તમે દૂધીના કોફતા ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. બેલ આઇકન જરૂરથી દબાવી દેજો અને જો આ વિડીયો તમે ફેસબુકમાં જોતા હોય તો અમારા પેજને ફોલો જરૂરથી કરી દેજો. તમે એન્જોય કરો બહાર જેવા ડિલિશિયસ દૂધીના કોફતા. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.